વાત અન્ય સમાચારની બનાસકાંઠાના પાલનપુરમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હોવાના સમાચાર છે। અહીંયા કમોસમી વરસાદ પડ્યો છે। પાલનપુરમાં ભારે પવન ફૂંકાયો, ત્યારબાદ વરસાદ પડી રહ્યો છે। પાલનપુરની આસપાસના પણ અનેક વિસ્તારોમાં હાલમાં વરસાદ પડતો હોવાના સમાચાર સામે આવ્યા છે। પહેલા ભારે પવન ફૂંકાયો, ત્યારબાદ અચાનક જ વરસાદ તૂટી પડ્યો હતો।